પરચાઓ કેવા હતા, એને કેવી ભક્તિ કરી હતી, એની અંદર શક્તિ કેવી હતી, અને આ દેશ માટે જ્યારે જરૂર પડી ત્યારે એના આશ્રમની પણ હરાજી કરી નાખી હતી. ઈ આ બાવલીઓ એટલો બધો દેશ પ્રેમી પણ હતો. એના ઇતિહાસની આપણે વાત કરીએ તો રાજસ્થાનનું મેવાસા નામનું ઈ ગામ, અને ઈ ગામમાં આરતીદાસ બાપુ રહેતા હતા. ઈ આરતીદાસ બાપુ કોણ? ઈ પોતે રામાનુજાચાર્યની પરંપરામાં જે રામાનંદી સાધુ હોય છે, એ સાધુનું ખોળ્યું આરતીદાસ બાપુ ને અગ્રાવત એની અટક હતી. અને હનુમાનજી મહારાજના મંદિરે પૂજા કરે છે રાજસ્થાનના મેવાસા ગામમાં. એ હનુમાનજીની પૂજા કરતા કરતા એક દિવસ એવો આવ્યો કે ઔરંગઝેબનો કોપ ફૂટી નીકળ્યો હતો. ભાઈઓ, ઔરંગઝેબ છે એ ગામડે ગામડે આક્રમણ કરી અને ગાયોને કાપતો હતો, હિન્દુને મારી અને મુસલમાન બનાવતો હતો. એવે વખતે